Hello students, today we are going to discuss important result. Result is relation between beta and gamma function. So what is the relation between beta and gamma function? So relation between beta and gamma function defined in this form: beta pq is equal to gamma p gamma q upon gamma p plus q. So this is the relation between beta and gamma function. Let's see proof. तो मित्रों આપણે बीटा पी क्यू इज इक्वल टू गामा क्यू अपॉन गामा पी प्लस क्यू बतावવાનું છે. રેડી? તો એ બતાવવા માટે મિત્રો આપણે આ રીતે જો રિઝલ્ટ બતાવી દઈએ, આ જે ગામા પી પ્લસ ક્યુ છે મિત્રો એને બીટા પી ક્યુ સાથે મલ્ટીપ્લાય કરાવી દઈએ તો રિઝલ્ટ આપણું આ પ્રમાણે બનશે: ગામા ક્યુ ઇઝ ઇક્વલ ટુ બીટા પી ક્યુ ઇન્ટુ ગામા પી પ્લસ ક્યુ. તો આપણે આ રિઝલ્ટ પ્રૂફ કરવું છે મિત્રો. બીટા પી ક્યુ ઇઝ ઇક્વલ ટુ ગામા ક્યુ અપોન ગામા પી પ્લસ ક્યુ. રેડી? તો એ રિઝલ્ટ પ્રૂફ કરવા માટે મિત્રો આપણે આ રિઝલ્ટ બતાવી દઈએ: ગામા ક્યુ ઇઝ ઇક્વલ ટુ બીટા પી ક્યુ ઇન્ટુ ગામા પી પ્લસ ક્યુ. તો ઓટોમેટિકલી આપણું રિઝલ્ટ પ્રૂફ થઈ જશે. રેડી? ત્યારબાદ જે ગામા પી પ્લસ ક્યુ છે મિત્રો આ બાજુ ડિનોમિનેટરમાં લઈ આવશું તો આપણું રિઝલ્ટ ઓલરેડી પ્રૂફ થઈ જશે. દેટ મીન્સ આપણે પ્રૂફ શું કરવાનું છે મિત્રો? ગામા પી ઇન્ટુ ગામા ક્યુ ઇઝ ઇક્વલ ટુ બીટા પી ક્યુ ઇન્ટુ ગામા પી પ્લસ ક્યુ. આ રિઝલ્ટ જો મિત્રો આપણે પ્રૂફ કરી દઈએ તો નેક્સ્ટ સ્ટેપમાં ડાયરેક્ટ આપણે આપણું રિઝલ્ટ છે મળી જશે. ગામા પી પ્લસ ક્યુને આ બાજુ ડિનોમિનેટરમાં આવી જશે તો આપણું રિઝલ્ટ પ્રૂફ થઈ જશે: બીટા પી ક્યુ ઇઝ ઇક્વલ ટુ ગામા ક્યુ અપોન ગામા પી પ્લસ ક્યુ. તો ઇન શોર્ટ મિત્રો આપણા રિઝલ્ટની શરૂઆત લેફ્ટ હેન્ડ સાઇડથી કરીશું. તો લેફ્ટ હેન્ડ સાઇડમાં આપણી પાસે છે મિત્રો ગામા પી ઇન્ટુ ગામા ક્યુ, અને રાઇટ હેન્ડ સાઇડમાં આપણે મેળવીશું બીટા પી ક્યુ ઇન્ટુ ગામા પી પ્લસ ક્યુ. તો રાઇટ હેન્ડ સાઇડમાં મિત્રો તમે જોઈ શકો છો બીટા પી ક્યુ નોટેશન આવે છે અને ગામા પી પ્લસ ક્યુ નોટેશન આવે છે. ધેટ મીન્સ આ મિત્રો આપણે શું બનાવવાનું રહેશે? આપણે બીટાની જે ફોર્મ્યુલા છે એ બનાવવાની રહેશે અને ગામાની ફોર્મ્યુલા છે મિત્રો એ બનાવવાની રહેશે. જો એ ફોર્મ્યુલા આપણને મળી જાય મિત્રો તો જે બીટાની ફોર્મ્યુલા બનશે અહીંયા આપણે લખી શકશું બીટા પી ક્યુ, અને ગામાની જે ડેફિનેશન બનશે મિત્રો અહીંયા આપણે લખી શકશું ગામા પી પ્લસ ક્યુ. સો ઇન ધીસ વે વી પ્રૂવ અવર રિઝલ્ટ. રેડી? સો લેટ્સ સી પ્રૂફ. તો મિત્રો આપણે શરૂઆત લેફ્ટ હેન્ડ સાઇડથી કરવાની છે ગામા પી અને ગામા ક્યુથી. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણી પાસે ગામા પી અને ગામા ક્યુની વેલ્યુ હોવી જોઈએ. દેટ મીન્સ આપણી જે ડેફિનેશન છે આપણે યુઝ કરીશું. સો વી હેવ ગામા પી ઇઝ ઇક્વલ ટુ, આ મિત્રો આપણું રિઝલ્ટ પ્રૂફ કરવા માટે આપણી પ્રોપર્ટી છે એ યુઝ કરેલી છે. રેડી? ગામા પી ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર એક્સ રેઝ ટુ 2p માઇનસ 1 અવર ફર્સ્ટ પ્રોપર્ટી. રેડી? આ મિત્રો આપણી જે ફર્સ્ટ પ્રોપર્ટી છે ગામા ફંક્શન એ યુઝ કરેલી છે. ગામા પી ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ રેઝ ટુ માઇનસ એક્સ સ્ક્વેર એક્સ રેઝ ટુ 2p માઇનસ 1 dx. એ રીતે મિત્રો આપણે ગામા ક્યુ માટે પ્રોપર્ટી લખીશું, પણ એ જે પ્રોપર્ટી લખીશું મિત્રો એ આપણે વાય ફોર્મમાં લખીશું. સો ગામા ક્યુ ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ રેઝ ટુ માઇનસ વાય સ્ક્વેર વાય રેઝ ટુ 2q માઇનસ 1 dy. તો આગળ મિત્રો જે રીતે આપણે એક રિઝલ્ટ પ્રૂફ કરી ચૂક્યા છીએ, વેલ્યુ ઓફ ગામા 1/2 ઇઝ ઇક્વલ ટુ રૂટ પાઈ. રેડી? તો એમાં પણ મિત્રો આપણે આ જ પ્રોપર્ટીનો યુઝ કરેલો હતો, અને પ્રોપર્ટી મિત્રો કઈ રીતે આપણે ફાઇન કરી હતી? એક ડેફિનેશન ગામા 1/2 માટે લખી હતી. રેડી? તો એમાં આપણે જે ફોર્મ લખ્યું હતું એક્સ ફોર્મમાં લખેલું હતું. બીજી આપણે જે ડેફિનેશન ગામા 1/2 માટે લખી હતી મિત્રો એ વાય ફોર્મમાં લખી હતી. ત્યારબાદ બંનેનું મલ્ટિપ્લિકેશન કર્યું હતું. રેડી? તો સેમ થિંગ મિત્રો અહીંયા ફોલો થશે. જો મિત્રો તમે રિઝલ્ટ ઓલરેડી પ્રૂફ કરી ચૂક્યા હશો અને તમને આવડતું હશે ગામા 1/2 ઇઝ ઇક્વલ રૂટ પાઈ, ધેન યુ કેન ઇઝીલી પ્રૂવ ધીસ રિલેશન બીટા પી ક્યુ ઇઝ ઇક્વલ ટુ ગામા ક્યુ અપોન ગામા પી પ્લસ ક્યુ. કારણ કે જે રિઝલ્ટ છે મિત્રો એની કોપી જ છે અહીંયા, પણ અહીંયા આપણા રિઝલ્ટની અંદર ગામા 1/2ની જગ્યાએ ગામા પી અને ગામા ક્યુ યુઝ થશે. રેડી? તો આપણી જે ગામાની પ્રોપર્ટી છે મિત્રો ફર્સ્ટ એને યુઝ કરીને આપણે ગામા પી અને ગામા ક્યુની ડેફિનેશન લખેલી છે. હવે આપણે પ્રૂફની શરૂઆત મિત્રો લેફ્ટ હેન્ડ સાઇડથી કરીશું. નાવ યુ કેન સી હિયર ટુ પ્રૂવ બીટા પી ક્યુ ઇઝ ઇક્વલ ટુ ગામા ક્યુ અપોન ગામા પી પ્લસ ક્યુ. ઇટ ઇઝ ઇનફ ટુ પ્રૂવ ગામા ક્યુ ઇઝ ઇક્વલ ટુ બીટા પી ક્યુ ઇન્ટુ ગામા પી પ્લસ ક્યુ. રેડી? એ આપણે ઓલરેડી આગળ ડિસ્કસ કરી ચૂક્યા છીએ. તો મિત્રો આપણી લેફ્ટ હેન્ડ સાઇડમાં કોણ છે? ગામા પી ઇન્ટુ ગામા ક્યુ છે. રેડી? સો હિયર વી સ્ટાર્ટ અવર રિઝલ્ટ વિથ ધી લેફ્ટ હેન્ડ સાઇડ. સો લેફ્ટ હેન્ડ સાઇડમાં આપેલું છે ગામા પી ઇન્ટુ ગામા ક્યુ. સો હિયર વી રાઇટ ઇસ પ્રોપર્ટી. So gamma p we define in this form 2 time integration 0 to infinity e raised to minus x square x raised to 2p minus 1 dx into 2 times we write the definition of gamma q integration 0 to infinity e raised to minus y square into y raised to 2p minus 1 dy.
હવે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જે આપણા ફંક્શન છે આ કે આખું એક્સ ફોર્મમાં છે ને આ કે આખું ફંક્શન વાય ફોર્મમાં છે. રેડી. સો નાવ વી રીઅરેન્જ ધીસ ટર્મ. સો 2 into 2 4 times integration 0 to infinity રેડી. આ મિત્રો e raised to minus x square into e raised to minus y square શું લખાશે e raised to minus ટેક આઉટસાઇડ x square plus y square અને બાકી જે x raised to 2p minus 1 into y raised to 2q minus 1 dx dy as it is. રેડી. તો જે રીતે મિત્રો આપણે ગામા 1/2 માં જે સ્ટેપ ફોલો કર્યા હતા મિત્રો એ જ સ્ટેપ અહીંયા ફોલો થશે. હવે જે રીતે મિત્રો આપણે ગામા 1/2 માં આપણા રિઝલ્ટને પ્રૂવ કરવા માટે કાર્ટેશિયન ફોર્મને પોલાર કોઓર્ડિનેટમાં કન્વર્ટ કર્યું હતું એ જ રીતે અહીંયા આપણું ફોર્મ છે એને પોલાર કોઓર્ડિનેટમાં કન્વર્ટ કરીશું. તો અહીં જોઈ શકો છો મિત્રો આપણે રિઝલ્ટને મીન્સ આપણું જે ફંક્શન છે એને પોલારમાં કન્વર્ટ કરવા માટે અહીંયા આપણી એક્સની લિમિટ આપેલી છે x = 0 to x = ઇન્ફિનિટી, y = 0 to y = ઇન્ફિનિટી. તો આપણા ચારે ચાર ઇક્વેશન છે મિત્રો લાઈનના થશે. રેડી. x = 0 કોણ થશે આપણી y = 0 લાઈન થશે x એક્સિસ. રેડી. y એક્સિસ થશે મિત્રો આપણી x = 0 લાઈન. રેડી. x = ઇન્ફિનિટી ઇઝ ધ લાઇન પેરેલલ ટુ y એક્સિસ. તો આ મિત્રો ડોટેડ લાઇનથી આપણે એ લાઇન ડ્રો કરેલ છે. એ રીતે y = ઇન્ફિનિટી મિત્રો એ કઈ લાઇન થશે પેરેલલ ટુ x એક્સિસ થશે. એને પણ આ ડોટેડ લાઇનથી તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણો જે પ્લેન છે એને કાર્ટેશિયનમાંથી પોલાર કોઓર્ડિનેટમાં કન્વર્ટ કરવો છે તો આપણે સ્ટાન્ડર્ડ રિલેશન જાણીએ છીએ. રેડી. વોટ ઇઝ ધ રિલેશન બિટવીન કાર્ટેશિયન એન્ડ પોલાર કોઓર્ડિનેટ ઇન પ્લેન? x = r cos θ, y = r sin θ એન્ડ રેડિયસ રનિંગ ફ્રોમ 0 to ઇન્ફિનિટી. રેડી. આપણે ઓલરેડી આગળ ડિસ્કસ કરી ચૂક્યા છીએ. આપણી જે રેડિયસ થશે મિત્રો ક્યાંથી ક્યાં થશે 0 to ઇન્ફિનિટી. રેડી. સો રેડિયસ રનિંગ ફ્રોમ 0 to ઇન્ફિનિટી અને આપણો એંગલ કોણ થશે મિત્રો ફર્સ્ટ ક્વાડ્રન્ટ છે તો ફર્સ્ટ ક્વાડ્રન્ટમાં આપણો એંગલ થશે π/2. સો થીટા રનિંગ ફ્રોમ 0 to π/2 એન્ડ જેકોબિયન ફોર x = r cos θ and y = r sin θ is r. Now we can easily convert our Cartesian form in a polar coordinate. So now we can see here 4 as it is. First of all we write the limit of r 0 to infinity. After we write the limit of theta 0 to π/2 e raised to x square plus y square થઈ જશે મિત્રો r square. રેડી. સો e raised to minus r square. હવે x રિપ્લેસ કરીશું મિત્રો r cos θ. રેડી. સો here we replace x by r cos θ. So r cos θ raised to 2p minus 1, y replaced by r sin θ. So r sin θ raised to 2q minus 1 into Jacobian. તો આપણે Jacobian થશે r into d θ dr. રેડી. હવે મિત્રો આપણા જે ફંક્શન છે એ બંનેને અલગ કરીશું. જે રીતે મિત્રો આપણે અહીંયા જોઈ શકો છો આપણું જે dx હતું અને dy હતું. રેડી. એ અલગ અલગ હતું અને ત્યારબાદ એને નેક્સ્ટ સ્ટેપમાં આપણે કમ્બાઈન લખેલ છે. રેડી. એ જ રીતે મિત્રો અહીંયા આપણા જે ફંક્શન છે વિથ રિસ્પેક્ટ ટુ r અને θ એને અલગ અલગ ઇન્ટિગ્રેશન આપણે આપીશું. તો અહીં મિત્રો આપણું જે સ્ટેપ છે એમાં સિમ્પ્લિફિકેશન આપી દઈએ. ફર્સ્ટ ઓફ ઓલ 4 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 to ઇન્ફિનિટી ઇન્ટિગ્રેશન 0 to π/2 e raised to minus r square. અહીંથી મિત્રો r raised to 2p minus 1 થશે. અહીંથી r raised to 2q minus 1 થશે અને જેકોબિયન r મિત્રો એ મલ્ટિપ્લિકેશનમાં આવશે. રેડી. અને ત્યારબાદ cos raised to 2p minus 1 into sin raised to 2q minus 1 θ into d θ dr. હવે મિત્રો અહીં બે ફંક્શન આપણી પાસે અવેલેબલ છે. એક ફંક્શન આખે આખું આર ફોર્મમાં છે અને એક ફંક્શન આખે આખું થીટા ફોર્મમાં છે. રેડી. તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે મિત્રો જ્યારે આપણા ફંક્શનનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ થીટા કરીએ છીએ ત્યારે આરવાળી બધી ટર્મ કેવી થશે કોન્સ્ટન્ટ કાઉન્ટ થશે. અથવા તો ફર્સ્ટ ઓફ ઓલ રિસ્પેક્ટ ટુ આર કરી ત્યારે થીટાવાળી બધી ટર્મ કોન્સ્ટન્ટ કાઉન્ટ થાય. તો એ આપણા ઇન્ટિગ્રેશનની અંદર કાઉન્ટ થવા નથી વિથ રિસ્પેક્ટ ટુ થીટા કરી ત્યારે. દેટ મીન્સ આપણું જે ઇન્ટિગ્રેશન છે મિત્રો એ વિથ રિસ્પેક્ટ ટુ આર તો આરવાળી ટર્મને આપણે સેપરેટ કરી શકીએ છીએ અને વિથ રિસ્પેક્ટ ટુ થીટાવાળી ટર્મ્સને આપણે સેપરેટ આપી શકીએ છીએ. સો નાવ હિયર વી સેપરેટ બોથ ધી ટર્મ્સ. રેડી. તો સેપરેટ કઈ રીતે આપી શકાય મિત્રો અહીં આપણે આ રીતે જોઈએ. આ 4 હતા મિત્રો એને આપણે 2 માં ડિવાઈડ કરેલ છે. રેડી. એ આપણી ફોર્મ્યુલા બનાવવા માટે આપણે રાઇટ હેન્ડ સાઈડમાં કોણ જોઈએ છે મિત્રો રાઇટ હેન્ડ સાઈડમાં આપણે આ જોઈએ છે બીટા પી ક્યુ ઇન્ટુ ગામા પી પ્લસ ક્યુ ફોર્મ જોઈએ છે. તો બીટા પી ક્યુ જોઈએ છે મિત્રો તો અહીંયા કોણ આવ્યો જોવો જોઈએ કોસ રેસ ટુ 2p minus 1 θ સાઇન રેસ ટુ 2q minus 1 θ d θ. તો આપણે બીટાની પ્રોપર્ટી મિત્રો ઓલરેડી પ્રૂફ કરી ચૂક્યા છીએ. બીટા પી ક્યુ ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 to π/2 રેડી કોસ રેસ ટુ 2p minus 1 θ ઇન્ટુ સાઇન રેસ ટુ 2q minus 1 રાઇટ હિયર. Beta PQ is equal to 2 time integration 0 to π/2 cos raised to 2p minus 1 θ into sin raised to
2q માઇનસ 1 થીટા ડી થીટા રેડી. તો આ રિઝલ્ટ મિત્રો આપણે ઓલરેડી પ્રૂફ કરી ચૂક્યા છે આગળ. બીટા પી ક્યુ ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ પાઈ બાય 2 કોસ રેસ ટુ 2p માઇનસ 1 થીટા સાઇન રેસ ટુ 2q માઇનસ 1 થીટા ડી થીટા. તો આવું ફોર્મ હોય મિત્રો તો આના બરાબર આપણે શું લખી શકીએ? બીટા પી ક્યુ. તો એ ફોર્મ તો આપણને ઓલરેડી મળી ગયું છે. કોસ રેસ ટુ 2p માઇનસ 1 થીટા સાઇન રેસ ટુ 2q માઇનસ 1 થીટા ડી થીટા. અને થીટાની લિમિટ થશે મિત્રો 0 ટુ પાઈ બાય 2. તો એના બરાબર મિત્રો આપણે બીટા પી ક્યુ લખીશું. અને આપણે ગામા પી પ્લસ ક્યુની ડેફિનેશન બનાવવાનું છે. તો ગામા પી પ્લસ ક્યુ હોય મિત્રો તો આપણે ગામા પીની ડેફિનેશન કઈ રીતે લખીએ છીએ? ગામા પી બરાબર આપણે લખીએ છીએ 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટિવ ઈ રેસ ટુ માઇનસ એક્સ સ્ક્વેર ઇન્ટુ એક્સ રેસ ટુ 2p માઇનસ 1 dx. તો ગામા પી બરાબર મિત્રો આપણે આ રીતે પ્રોપર્ટી લખીએ છીએ 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ રેસ ટુ માઇનસ એક્સ સ્ક્વેર એક્સ રેસ ટુ 2p માઇનસ 1 dx. તો મિત્રો આપણી પાસે ગામા પી પ્લસ ક્યુ હોય તો આપણી પાસે કેવું ફોર્મ હોય? 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ રેસ ટુ માઇનસ એક્સ સ્ક્વેર એક્સ રેસ ટુ, જો મિત્રો પી હોય તો આપણે ગામા પી લખીએ છીએ. તો અહીંયા ગામા પી પ્લસ ક્યુ છે તો અહીંયા ફોર્મ ક્યુ હશે 2 ઇન્ટુ પી પ્લસ ક્યુ માઇનસ 1 ઇન્ટુ ડીએક્સ. તો ઇન શોર્ટ મિત્રો આપણી પાસે આવું ફોર્મ હોય 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ રેસ ટુ માઇનસ એક્સ સ્ક્વેર એક્સ રેસ ટુ 2 ઇન્ટુ પી પ્લસ ક્યુ માઇનસ 1 ડીએક્સ. તો આના બરાબર શું લખાશે મિત્રો? ગામા પી પ્લસ ક્યુ લખાશે. જે રીતે આપણે લખી છીએ મિત્રો 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ રેસ ટુ માઇનસ એક્સ સ્ક્વેર એક્સ રેસ ટુ 2p માઇનસ 1 dx. તો આપણે લખીએ છીએ ગામા પી. પણ 2p પ્લસ ક્યુ માઇનસ 1 આવે તો એના બરાબર શું લખાશે મિત્રો? ગામા પી પ્લસ ક્યુ લખાશે. ધેટ મીન્સ મિત્રો આપણે આવું ફોર્મ બનાવવાનું છે. 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ રેસ ટુ માઇનસ એક્સ સ્ક્વેર એક્સ રેસ ટુ 2 ઇન્ટુ પી પ્લસ ક્યુ માઇનસ 1 dx. તો આવું ફોર્મ બની જાય મિત્રો તો એના બરાબર લખીશું ગામા પી પ્લસ ક્યુ. રેડી. તો એ ફોર્મ મિત્રો આપણા ઓલરેડી બની ગયા છે, આપણે ખાલી અલગ કરવાના છે. પણ અહીંયા જે મિત્રો આપણું ફોર્મ બનશે કેવો ફોર્મમાં બનશે? આર ફોર્મમાં બનશે. રેડી. સો નાવ યુ કેન સી હિયર. તો આ મિત્રો ફર્સ્ટ ઓફ ઓલ આપણે 4 હતા ને ડિવાઈડ કરેલ છે 2 ઇન્ટુ 2 માં. રેડી. ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો આપણે આર વાળી ટર્મ લખી છે અને ત્યારબાદ થીટા વાળી ટર્મ લખી છે. રેડી. તો બંનેને ઇન્ટિગ્રેશન છે આપણે સેપરેટ આપેલ છે. તો કઈ રીતે લખાશે? 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ધીસ ધ લિમિટ ઓફ આર ઈ રેસ ટુ માઇનસ આર સ્ક્વેર. હવે મિત્રો આર વાળી જેટલી ટર્મ હતી એ બધી ટર્મ્સના પાવરનું થશે એડિશન થશે. રેડી. તો પાવરનું એડિશન કઈ રીતે થશે? 2p માઇનસ 1 પ્લસ 2q માઇનસ 1 પ્લસ 1. રેડી. So e raised to minus r square r raised to 2p minus 1 plus 2q minus 1 plus 1 into dr into 2 time integration 0 to pi by 2 cos raised to 2p minus 1 theta sin raised to 2q minus 1 theta d theta. તો આ જે સ્ટેપ હતું મિત્રો એમાંથી આપણે આ સ્ટેપ લખેલું છે. રેડી. તો એમાં આપણે જે ઇન્ટિગ્રેશન છે એ વિથ રિસ્પેક્ટ ટુ થીટા ટર્મ અને વિથ રિસ્પેક્ટ ટુ આર ટર્મ્સને સેપરેટ આપેલા છે અને 4 હતા મિત્રો એને આપણે 2 2 માં ડિવાઈડ કરેલ છે. એ કરવાથી મિત્રો આપણી એ ફોર્મ્યુલા છે મીન્સ આપણી બીટા પી ક્યુ અને ગામા પી પ્લસ ક્યુનું ડેફિનેશન છે મિત્રો એ બની જશે. 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી વી રેસ ટુ માઇનસ આર સ્ક્વેર. રેડી. આ મિત્રો આ માઇનસ 1 અને પ્લસ 1 કટ થઈ જશે તો આ 2p પ્લસ 2q છે એમાંથી મિત્રો 2 કોમન નીકળી જશે તો હું લખાશે r રેસ ટુ 2 ટેક આઉટસાઇડ p પ્લસ q માઇનસ 1 ઇન્ટુ dr. તો જોઈ શકો છો આપણી ફોર્મ્યુલા મિત્રો રેડી થઈ ગઈ. 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ રેસ ટુ માઇનસ આર સ્ક્વેર r રેસ ટુ 2 ઇન્ટુ p પ્લસ q માઇનસ 1 dr. પણ આ કયા વેરિયેબલના ફોર્મમાં છે? આર ફોર્મમાં છે. તો વેરિયેબલ કોઈ પણ હોય એનાથી આપણે કોઈ પ્રોબ્લેમ છે નહીં. તો અહીંયા જોઈ શકો છો મિત્રો આની બરાબર શું લખાશે? ગામા પી પ્લસ ક્યુ લખાશે. તો આનો આન્સર કોણ આવશે મિત્રો? ગામા પી પ્લસ ક્યુ આવશે. કારણ કે આ કેની ડેફિનેશન બની મિત્રો? ગામા પી પ્લસ ક્યુની ડેફિનેશન બને છે. મીન્સ આપણી ગામાની ફર્સ્ટ પ્રોપર્ટી છે મિત્રો એ બને છે 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ રેસ ટુ માઇનસ આર સ્ક્વેર આર રેસ ટુ 2 ઇન્ટુ પી પ્લસ ક્યુ માઇનસ 1 dr. તો આખું મિત્રો આપણું ફોર્મ 4 ફોર્મમાં છે પણ આપણી ડેફિનેશન આપણી પ્રોપર્ટી કેના ફોર્મમાં બનશે? ગામા પી પ્લસ ક્યુમાં. રેડી. તો આ જે મિત્રો ફર્સ્ટ ઇન્ટિગ્રેશન છે એના બરાબર લખાશે ગામા પી પ્લસ ક્યુ. અને સેકન્ડ જે પ્રોપર્ટી છે મિત્રો ઓલરેડી આપણી બીટા પી ક્યુની ડેફિનેશન થઈ ગઈ. મીન્સ ગામા બીટા પી ક્યુની આપણી પ્રોપર્ટી જે થઈ જશે 2 ટાઈમ ઇન્ટિગ્રેશન 0 ટુ પાઈ બાય 2 કોસ રેસ ટુ 2p માઇનસ 1 થીટા સાઇન રેસ ટુ 2q માઇનસ 1 થીટા ડી થીટા ઇઝ નથિંગ બટ ધી બીટા પી ક્યુ. રેડી. તો એના બરાબર લખાશે મિત્રો બીટા પી ક્યુ. તો આપણને રિઝલ્ટ કેના બરાબર મળ્યું છે મિત્રો? ગામા પી ગામા ક્યુ ઇઝ ઇક્વલ ટુ બીટા પી ક્યુ ઇન્ટુ ગામા પી પ્લસ ક્યુ. તો
તો મિત્રો બીટા પી ક્યુ આપણે જોઈએ છે તો બીટા પી ક્યુ બરાબર થઈ જશે ગામા પી પ્લસ ક્યુ આ બાજુ ડિનોમિનેટરમાં આવી જશે તો શું લખાશે બીટા પી ક્યુ ઇઝ ઇક્વલ ટુ ગામા ક્યુ અપોન ગામા પી પ્લસ ક્યુ હેન્સ અવર રિઝલ્ટ ઇઝ ધી પ્રૂફ. તો આ રીતે મિત્રો આપણો જે રિલેશન છે બીટા અને ગામા ફંક્શનનો એ આપણે પ્રૂફ કરી શકીએ છીએ. સો ધીસ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રિઝલ્ટ ઇન ધીસ યુનિટ. લેટ અસ રિકોલ વન મોર ટાઈમ્સ. મિત્રો આપણે રિઝલ્ટ પ્રૂફ કરવાનું છે બીટા પી ક્યુ ઇઝ ઇક્વલ ટુ ગામા ક્યુ અપોન ગામા પી પ્લસ ક્યુ. તો આપણે રિઝલ્ટની શરૂઆત ક્યાંથી કરવાની છે તો આપણે રિઝલ્ટ એ રીતે બતાવવાનું છે ગામા પી ઇન્ટુ ક્યુ ગામા ક્યુ ઇઝ ઇક્વલ ટુ બીટા પી ક્યુ ઇન્ટુ ગામા પી પ્લસ ક્યુ. તો આપણે પ્રૂફની શરૂઆત લેફ્ટ હેન્ડ સાઈડથી કરી છે તો લેફ્ટ હેન્ડ સાઈડમાં આપણી પાસે છે ગામા પી ઇન્ટુ ગામા ક્યુ. તો ગામા પી અને ગામા ક્યુની મિત્રો આપણે પ્રોપર્ટી જે આપણી છે ફર્સ્ટ પ્રોપર્ટી યુઝ કરેલ છે રેડી. ત્યારબાદ બંનેનું મલ્ટિપ્લિકેશન લખેલ છે. મલ્ટિપ્લિકેશન લખવાથી આપણું જે ફોર્મ છે એ કાર્ટેશિયન ફોર્મ છે. તો કાર્ટેશિયન ફોર્મને આપણે પોલાર કોઓર્ડિનેટમાં કન્વર્ટ કરી છે. તો કન્વર્ટ કરવા માટે x બરાબર r cos θ y બરાબર r sin θ r રનિંગ ફ્રોમ 0 ટુ ઇન્ફિનિટી એન્ડ θ રનિંગ ફ્રોમ 0 ટુ π/2 એન્ડ જેકોબિયન ઇઝ નથિંગ બટ ધી r. આ દરેક વસ્તુ મિત્રો આપણા કાર્ટેશિયન ફોર્મમાં સબસ્ટિટ્યુટ કરી દેવાથી અને સિમ્પ્લિફિકેશન આપવાથી આ મિત્રો ફર્સ્ટ આપણે આરવાળી ટર્મ અલગ કરી છે અને થીટાવાળી ટર્મ્સને આપણે ઇન્ટિગ્રેશન સેપરેટ આપી છે. એ કરવાથી આપણું જે આરવાળું ફોર્મ બને છે મિત્રો એ ગામા પી પ્લસ ક્યુની પ્રોપર્ટી થઈ જશે આપણી ફર્સ્ટ પ્રોપર્ટી. અને સેકન્ડ ફોર્મ બને છે મિત્રો આપણા બીટા પી ક્યુની પ્રોપર્ટી થઈ જશે રેડી ઇન્ટુ બીટા પી ક્યુ. તો આ જે આપણને મલ્ટિપ્લિકેશન મળે છે કેના બરાબર મળે છે ગામા પી ઇન્ટુ ગામા ક્યુ બરાબર મળે છે. તો બીટા પી ક્યુ લખાશે બીટા પી ક્યુ ઇઝ ઇક્વલ ટુ ગામા ક્યુ અપોન ગામા પી પ્લસ ક્યુ. Hence our result is the proof. So keep in your mind this proof. I hope you understood how to prove this result. Now today we stop here. In next lecture we will discuss each related example. Thank you. Have a good all of you.